નમસ્કાર મિત્રો, હું કુબાત કિશન મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. હું અત્યારે ક્યાં છું એ જોવું છે. લેટ્સ ગો. નજારો જોવા જેવો છે ને. ગુડ. તમે જોઈ રહ્યા છો તે છે ટપકેશ્વર મહાદેવ, કે જે ઉપલેટાની બાજુમાં ઓસમ ડુંગર આવેલો છે. ત્યાંનો આ નજારો છે ટપકેશ્વર મહાદેવનો. તમારે ફેમિલી સાથે આવવું હોય તો ટ્રેકિંગનું ટ્રેકિંગ થઈ જાય, પિકનિકનું પિકનિક થઈ જાય. ઘણી બધી એક્ટિવિટી કે જ્યાં સીડી છે, હાલવાનું પણ છે. તમારે બાળકોને રમવા માટે ખૂબ સારું એવું ગ્રાઉન્ડ છે. અને ચોમાસાની ઋતુમાં આવ્યા હોય તો એને લીલુંછમ આ જે તમે વાતાવરણ જોઈ રહ્યા છો તે આહલાદાયક નજારો તમને ખૂબ જ સારો એવો જોવા પણ તમને મળે. અને હું જ્યાં ઊભો હતો ત્યાં વરસાદ 1-2 દિવસ પહેલાં થયો હોય તો ખૂબ જ સુંદર મજાનો ધોધનો નજારો પણ તમને સાવ બાજુમાં જ જોવા મળે. અત્યારે હું જ્યાં છું તેને ટપકેશ્વર મહાદેવ કહેવામાં. અહીં આવવા માટે જો તમને વાત કરું તો ઉપલેટાથી આ 15 કિલોમીટરના અંતરે આવેલો ઓસમ ડુંગર કહેવામાં આવે છે. ગૂગલમાં તમે ઓસમ હિલ સર્ચ કરશો તો પણ આવી જશે. અહીંયા સૌથી પહેલાં તમારે આવો એટલે તરત ભગવાન શિવના દર્શન થાય. બહુ ખૂબ જ મોટી પ્રતિમા આ વર્ષે જ અહીંયા મૂકવામાં આવી છે, જેનો નજારો તમે અત્યારે જોઈ રહ્યા છો. એ સુંદર મજાની પ્રતિમા તમને દર્શન થાય. ત્યારબાદ તમારે થોડું હાલવાનું છે. પાકો સિમેન્ટનો રસ્તો બનાવેલ છે, ત્યાંથી તળાવ પાસેથી પસાર થઈને તમારે પગથિયા ચડવાના છે. પગથિયા પણ એટલા ઝાઝા બધા નથી. તમે 250 થી 300 પગથિયા ચડો એટલે સીધું ટપકેશ્વર મહાદેવનું મંદિર આવી જાય ને ભીમની થાળી આવી જાય. ટપકેશ્વર મહાદેવની વાત કરું તો ત્યાં અતિશય રોજ તમે ગમે ત્યારે આવો ત્યાં ડુંગરમાંથી અવિરતપણે પાણી ટપકે છે ને ભગવાન શંકરને શિવલિંગ ઉપર જલ ચડાવે છે. અને તેની બાજુમાં જ ગૌમુખી કુંડ આવેલો છે, તે પણ આખો એમનો પાણીથી અવિરત ભરેલો જ રહે છે. અને ચોમાસાની ઋતુની વાત કરું તો તમે જ્યારે આવો ત્યારે બંને બાજુ એટલી હરિયાળી તમને જોવા મળે કે તમારી આંખોના ચશ્માના નંબર હોય એમને પણ ઉતરી જાય. અને જો તમારા ભાગ્ય બહુ સારા હોય ને વરસાદ થયો હોય, તમે આવવાના હોય ને 2-3 દિવસ અગાઉ, તો ટપકેશ્વર મહાદેવની બાજુમાં જ અવિરત બહુ મજાનું ઝરણું વહીને જતું હોય એ જોવાનો લાભ તમને મળી શકે છે. મને તો અત્યારે નથી મળ્યો. તો ચાલો આપણે હવે આગળ વધીએ કે જે માતલી માતાનું મંદિર છે ત્યાં આપણે જઈએ. માતલી માતાના મંદિરે રસ્તામાં જતા બે બાજુ હરિયાળી, અને અહીંયાથી કોઈ પડી ન જાય એટલે ફેન્સિંગ પણ કરેલ છે. ને આખો રસ્તો સિમેન્ટથી પાકો બનાવેલ છે. ક્યાંક ક્યાંક જે ખાલા આવે ત્યાંથી તમે જો બારોબાર જો તો જે જોવાનો નજારો છે કંઈક અલગ જ. જ્યાં સુધી નજર પડે ત્યાં સુધી લીલુંછમ વાતાવરણ, પક્ષીઓનો કલરવ સાથે તમે પણ અત્યારે સાંભળી શકતા હશો. અત્યારે આડે દિવસે આવ્યો છું, રજાના દિવસે નથી આવ્યો એટલે કોઈ પબ્લિક એટલું દેખાતું નથી. પણ જો તમે શનિ રવિમાં આવ્યા હોય તો ખૂબ જ પબ્લિક હોય છે. રેસ હવે તમે મારી પાછળ આખો પહાડ દેખાય છે, દેખાય? હું ફોકસમાં આવી જાઉં એટલે તમને જોઈ શકો. અહીંયા આવીને ખૂબ મજા આવે એવું સ્થળ છે. એક વખત આવો આજુબાજુમાં રહેતા હોય તો જરૂર આવજો. ફરવા આવ્યા હોય તો અડધો દિવસનો ટાઈમ હોય તો તમે આવો તો સારું રહેશે. કેમ કે ખૂબ ચડવાનું પણ છે, હાલવાની પ્રેક્ટિસ ન હોય તો થાક પણ લાગી જાય એવું છે. પણ મજા આવશે. ચોમાસામાં આવશો એટલે ખૂબ જ મજા આવશે. આગળ જાય. બસ બ્યુટીફુલ ઓસમ નજારો. ને માતલી માતાજીના મંદિરે પહોંચી ગયા છે. પ્રસાદ લેવો હોય તો 10:30 થી 11 વાગ્યા સુધીનો સમય છે. બપોરે તમે આવી શકો છો.
માતલી માતાથી તમે ઉપર આવો એટલે સુંદર મજાનું એક તળાવ છે અને ત્યાં ખૂબ જ ખુલ્લી જગ્યા કે જ્યાં તમે બેસીને તમે સાથે લાવ્યા હોય તો ભોજન પણ કરી શકો અને કંઈ નાસ્તો પાણી કરવો હોય તો તમે બેસીને કરી શકો. ફોટોગ્રાફી કરવી હોય તો એ ખૂબ જ જગ્યા છે. બેકગ્રાઉન્ડમાં પહાડો ખૂબ સારા આવે એવું બેકગ્રાઉન્ડ પણ તમને અહીંયા મળી જશે. ફોટોગ્રાફી તમે રમવું હોય તો રમી પણ શકો એટલી ખુલ્લી જગ્યા છે અને ખૂબ મજા કરી શકો છો.